હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપનું જેનું રસોઈમાં। આજે અમે બનાવીશું કાજુ અને ટામેટાનું શાક। તો સૌપ્રથમ ટામેટાને આ રીતે કટ કરી લેશું। 250 ગ્રામ ટામેટા હતા। આ રીતે ઝીણા કાંદા પણ કટિંગ કરી લેશું। 2 મરચાં લીધા છે, એને પણ ઝીણા કટિંગ કરી લેશું। થોડું લસણ લીધું છે, લસણને પણ આ રીતે ઝીણું ઝીણું કટિંગ કરી લેશું બારીક। એક આદુનો ટુકડો લીધો છે, એને છીણી લેશું। એક વાસણ લીધું છે, તેમાં તેલ ગરમ કરવા મૂકીશું। 4 પાવડા જેટલું તેલ લીધું છે, એમાં વઘાર કરીશું। 1 ચમચી રાઈ, 1 ચમચી જીરું, 1 ચમચી હિંગ, 2-3 તમાલપત્રના પાન, બાદિયા, 2 ટુકડા તજ, લસણ એડ કરીશું, મરચાં, આદુ, થોડું સાતળાઈ જાય એટલે ત્યાર પછી કાંદા એડ કરીશું। ધીમા તાપે શેકાવા દેશું। બધું મિક્સ કરતા જશું। એક ચમચી મીઠું નાખીશું, હળદર પાવડર, લાલ મરચું પાવડર, ગરમ મસાલો, બધું સારી રીતે મિક્સ કરીશું। ટામેટા હવે એડ કરીશું। ટામેટા પણ સારી રીતે મિક્સ કરીશું બધું ગ્રેવીમાં। ઢાંકણ ઢાંકી અને 5 મિનિટ સુધી સડવા દેશું। વચ્ચે વચ્ચે આ રીતે શેક કરતા જઈશું। સરસ ગળી અને તૈયાર થઈ ગયા છે ટમેટા। હવે 1 ચમચી ખાંડ એડ કરીશું। ખાંડ નાખ્યા બાદ 2 મિનિટ સુધી પાછું સડવા દેવાનું છે। ગ્રેવી પાકી અને તૈયાર છે। હવે તેમાં કાજુ અને સિંગ એડ કરીશું। તમે એની જગ્યાએ કાજુની જગ્યાએ સિંગ પણ એડ કરી શકો છો એકલી। સારી રીતે મિક્સ કર્યા બાદ તેમાં જરૂર મુજબ પાણી એડ કરીશું। અમે અડધો ગ્લાસ પાણીનો ઉપયોગ કર્યો છે। ત્યારબાદ એને 2 મિનિટ સુધી પાકવા દેશું। જોઈ શકો છો આપણું કાજુ અને ટામેટાનું શાક તૈયાર છે।
ધાણા એડ કરીશું એમાં. આને તમે રોટલા, ભાખરી કે રોટલી બધાની સાથે ખાઈ શકો છો. તૈયાર છે આપણું ટામેટાં અને કાજુનું શાક.